નમસ્તે વિદ્યાર્થી મિત્રો, શ્રી સંસ્કાર વિદ્યાલયમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 2 વિષય સામાન્ય જ્ઞાન એમાં તમારું જે પ્રથમ સત્રનું જે પેપર છે, પરીક્ષાલક્ષી પેપર સોલ્યુશન, એ આજે આપણે જોઈશું. સર્વપ્રથમ જોઈએ પ્રશ્ન 1. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને આપણે ખાલી જગ્યા પૂરવાની છે. આ મુજબ તમારે કૌંસમાં શબ્દો આપેલા હશે, એમાંથી તમારે સાચો ઉત્તર શોધી અને આ ખાલી જગ્યામાં લખવાનો છે. તમારે અહીંયા જવાબો આપેલા જ છે. પ્રશ્ન 2. નીચે આપેલું દરેક ચિત્ર ઓળખી વિદ્યાર્થીઓને ઉપયોગી વસ્તુનું નામ ખાનામાંથી પસંદ કરી ખાલી જગ્યામાં લખો. અહીંયા તમે જોઈ શકો છો કેટલાક નામ આપેલા છે. રબર, સ્કૂલ બેગ, ચોક કલર, પુસ્તક, નોટબુક, કંપાસ બોક્સ. તો તમારે એમાં વિદ્યાર્થીને જે ઉપયોગી વસ્તુઓ છે એને ઓળખી અને એના નામ અહીંયા લખવાના છે. અહીંયા ચિત્ર તમારે આપેલા જ છે. આ મુજબ ત્યાર પછી જોઈએ 2. નીચેના આપેલા વિધાનોમાંથી ખરા વિધાનો સામે રાઈટની અને ખોટા વિધાનો સામે ચોકડીની નિશાની કરો. આ મુજબ ત્યાર પછી જોઈએ 1. નીચે કેટલીક ટેવો આપેલી છે, સારી ટેવની સામે સારી ટેવ અને ખરાબ ટેવની સામે ખરાબ ટેવ લખવાની છે. આકાશ રાત્રે મોડા સુધી જાગે છે, તો તમે જોઈ શકો છો એ ખરાબ ટેવ છે. આ મુજબ આપણે એના જવાબો લખવાના છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 3. નીચે આપેલી વસ્તુઓનો ઉપયોગ લખો. હવે અહીંયા જુઓ કેટલીક વસ્તુઓના નામ આપેલા છે, આપણે એનો ઉપયોગ શા માટે કરીએ છીએ, આપણે એ લખવાનું છે. ઘડિયાળ છે, કાતર છે, ખુરશી છે, આપણે અહીંયા જવાબ આપેલા જ છે. ત્યાર પછી જોઈએ 2. નીચે આપેલા વિધાનોમાંથી પર્યાવરણની જાળવણી માટેના ખરા વિધાનો સામે રાઈટ અને ખોટા વિધાનો સામે ચોકડીની નિશાની કરો. આ મુજબ પછી જોઈએ 1. નીચે આપેલા દરેક વાક્યના ખોટા શબ્દ ઉપર છેકો મારવાનો છે. તમે જુઓ અહીંયા કેટલાક વાક્યો આપેલા છે, હવે એમાં જે ખોટો શબ્દ હોય એના ઉપર આપણે છેકો મારી દઈશું. આ મુજબ ત્યાર પછી જોઈએ પ્રશ્ન 4. નીચે આપેલાના બે બે નામ લખો. હવે તમે જુઓ રસોડાની કોઈ પણ બે વસ્તુના નામ લખવાના છે, જવાબ તમારે અહીંયા લખેલા જ છે. ત્યાર પછી બાથરૂમની બે વસ્તુઓના નામ લખવાના છે, બેડરૂમની બે વસ્તુના નામ લખવાના છે, આપણે અહીંયા જવાબ આપેલા જ છે. આ મુજબ લખવાનું છે તમારે. ત્યાર પછી જોઈએ 2. નીચે આપેલું દરેક ચિત્ર ઓળખી રમતનું સાચું નામ ચોરસમાંથી પસંદ કરી ખાલી જગ્યામાં લખો. હવે તમે જુઓ અહીંયા રમતના કેટલાક ચિત્ર આપેલા છે, તમારે આ મુજબ એની નીચે નામ લખવાના રહેશે. ત્યાર પછી જોઈએ 1. નીચે આપેલું દરેક ચિત્ર ઓળખી તેનું નામ ખાનામાંથી પસંદ કરી ખાલી જગ્યામાં લખો. જુઓ ઘડિયાળ, પર્સ, બૂટ, સેન્ડલ, બૂટ એ શબ્દ આપેલા છે અને અહીંયા ચિત્ર આપેલા છે, તમારે એ ચિત્ર ઓળખી એનું નામ એના નીચે લખવાનું છે. આ મુજબ ત્યાર પછી જુઓ પ્રશ્ન 5. નીચે આપેલા પ્રશ્નો વાંચો અને સાચા ઉત્તર ફરતે આ રીતે ચોરસ કરવાનું છે. હવે ગરદન પર શું પહેરાય છે, અહીંયા બે ઓપ્શન આપેલા છે, સાચું હોય એના ઉપર આ રીતે રાઉન્ડ મારવાનું છે તમારે. આ મુજબ ત્યાર પછી જોઈએ 2. મને ઓળખી મારું નામ લખો. હું બૂટ ચપ્પલ સીવું છું તો મોચી, હું કપડાં સીવું છું તો દરજી અને હું દાંતાડા બનાવું છું તો લુહાર. તો વિદ્યાર્થી મિત્રો, આ મુજબનું તમારું પરીક્ષાલક્ષી જે પેપર છે એ અહીંયા આપેલું છે. તો હવે મળીશું નવા વિડીયો સાથે.